मुर्शिद, उसे कहना कि तुम्हारी याद आती है मुर्शिद, और उसे ये भी कहना कि हम मस्त जवानी तेरी मुझको पागल कर गई रे, मस्त जवानी तेरी मुझको पागल कर गई रे, तेरी नजर की बिल्ली मेरे दिल पे गिर गई रे। महका महका ये समा कहने लगा प्यार कर मेरे सोने यार, तू दिल पर से इकरार कर। नबी तू बोली को अपनावा दे चढ़ी, बुलाते लोग प्यार से ना सनत मुझे नाम से। एक रोमान मिली गया कोनारे सहारे, गया क्या तुमने दिल्ला पुकारे, दिल નથી લાગતું રાત દિન જાગું। ભાઈ શું હાલે જિંદગીમાં? જિંદગી છે ને ભાઈ હવે ઓલિમ્પિક જેવી થઈ ગઈ। કેમ વળી? ઘરવાળી હવાર હવારમાં છૂટો ઠેલીને ઘા કરે ને કે જાઓ તઈ ગોળ લેતા આવો। अरे कहाँ पे हो? यार मैं तो बाहर आ गया। बाहर कहाँ? દારૂ લેવા। જાનું તું નો હોત તો મારું શું થાત? તો તારે અંબાણી જેવડા બંગલા હોત ભાઈ। ઓય, હું ખોવાઈ જાઉં તો તમે શું કરશો? તો હું તારી માનો તંબુરો વગાડું। હલકી કોઈને કહેવાય તો નહીં, પણ તું મારો ભાઈ બનશો ને એટલે તને એક વાત કહી દઉં, રાતે કોઈ દી તડકો ન લાગે। સાહેબ પેલા 500 નું પેટ્રોલ પુરાવામાં 5 મિનિટ લાગતી હતી અને આજે 2 જ મિનિટમાં 500 નું પુરાઈ જાય। બોલો 3 મિનિટનો ફાયદો થયો કે નહીં? ભલે ગામ આખું અમારી વાત કરતો હોય પણ હાવજની મસ્તી મત ફરતો હોય। વગાડે दाऊद कहा था ना मैंने, जिस दिन मरूंगा छाती पर। ઓ તેરી બહાણ की लग गयो। अरे जनाब, कुत्ते ने फांसी लगा ली, बोला मेरी जगह अब दोस्तों ने ले ली है। सुना जाने मेरी जाने मन बचपन का प्यार मेरा भूल